जी हिना, आपने जणावी दो के पीएम मोदी फरी एकवार गुजरात ना प्रवासे आवी चुक्या छे। अमदावाद एरपोर्ट उपर एम तेउनु आगमन थई चुक्यु छे, तो त्यार बाद तेउ राजभवन खाते पहोंच्या छे अने रात्रि रोकाण पण त्यां ज करवाना छे। अने जो वधु विगतो आपने आपू तो बीजा दिवसे वात करवामां आवे तो 18 जून ना रोज तेउ पंचमहाल जिल्लामां जे आवेल पावागढ महाकाली मां नुं मंदिर छे तो त्यां पहोंचवाना छे, तो मां ना चरणोमां तेउ शीश झुकावशे। जी બિલકુલ, સાથે એ પણ જણાવું કે તેમના જે આવતીકાલે પાવાગઢ અને વડોદરાનો કાર્યક્રમ છે, વડોદરાના કાર્યક્રમ કેવી રીતે અલગ રહેશે બાકી કાર્યક્રમો કરતા? જો આપને એ પણ વાત કરું તો 21,000 કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવાના છે, તો વડોદરા ખાતે છે જે ગુજરાત ગૌરવ અભિયાનમાં તેઓ ભાગ લેવાના છે। પાવાગઢની જો વાત કરું તો પાવાગઢથી પીએમ મોદી વડોદરા જશે, તો ત્યારબાદ એરપોર્ટથી લેપઝી મેદાન સુધી 4 કિલોમીટરનો જે રોડ શો છે તે થવાનો છે, તો વડાપ્રધાન 5 લાખ લોકોની જંગી સભાને સંબોધિત કરવાના છે। 21,000 કરોડના વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવશે, તો ગૌરવ અભિયાનમાં પણ તેઓ ભાગ લેવાના છે। તો પીએમ આવાસ યોજના હેઠળ જે 1.4 લાખથી વધુ ઘરોનું છે તેઓ લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવાનું છે, તો ₹16,000 કરોડથી વધુના રેલવે વિભાગના કાર્યોનું પણ ખાતમુહૂર્ત થવાનું છે, તો મુખ્યમંત્રી માતૃશક્તિ યોજનાનો પીએમ મોદી પ્રારંભ કરાવવાના છે। જી સંબોધિત કરશે, એવો અંદાજ છે કે 5 લાખ સુધી વડાપ્રધાનના સંબોધન